राजकोट में जाहिर मार्गो पर नॉनवेज अने ईंडाली लाड़ियों दूर करने आदेश मेयर प्रदीप डवना आदेश ने पगले डेप्यूटी कमिश्नर द्वारा कराई जाहरात। गांधीनगर में आवतीकाले मळशे कैबिनेट की बैठक, कृषि सहाय की चुकवणी 1-5 वर्गो शुरू करने अंगे विचारणा, विकास यात्रा सहित मुद्दे थशे चर्चा। वीवीआईपी रूट में हवे 3 मिनिट की वधु वाहनों नहीं रोकी शकाय, राज्य पुलिस वाळाए बहार पाड्युं जाहेरनामुं। कांग्रेस प्रभारी रघु शर्मा तारीख 14 अने 15 आवशे गुजरात, सौराष्ट्रना नेताओं साथे करशे बैठक। वलसाडना प्रख्यात सिंगर मुकेश पटेले करी युवतीने छेड़ती, छेड़तीनो वीडियो थयो वायरल, युवतीए मुकेश पटेलने झींके अलाफा। 500 रूपया माटे वृद्ध दंपतीनी करी हत्या, अमदावादना घाटोड़ियामां थयेली वृद्ध दंपतीनी हत्यामां आरोपीनी कबूलात। नमस्कार, आपनी साथे हूं छु बेनल। हवे जोईए समाचार विगतवार। मोडासाना प्रांत अधिकारी मयंक पटेल नी साइबर क्राइमे धरपकड़ करी छे। युवतीने बीभत्स फोटो अने मेसेज मोकली हैरान करवानो प्रांत अधिकारी पर आरोप लागेलो छे। मळती माहिती अनुसार प्रांत अधिकारी अने युवती अगाउ परिचयमां आव्या हता, जे बाद ते छेल्ला 1 वर्षथी युवतीने हैरान करी तेना फोटो वायरल करवानी तथा मारी नाखवानी धमकी आपी रह्यो हतो। त्यारे आ मामले युवतीए साइबर क्राइममां फरियाद नोंधावी, फरियादी युवती सरकारी कर्मचारी होवानुं पण सामे आव्युं। महिला फरियादी आव्या एमना संबंधीओने લઈને, અને આપણાને એવું જાણ થયું કે એમની જોડે છેલ્લા 1-1.5 વર્ષથી ખૂબ જ માનસિક હેરાનગતિ કરવામાં આવી રહી છે અને સાયબર બુલિંગના શિકાર હતા। તો આપણે આગળ તપાસ કરતા જાણ્યું કે આ જે આરોપી છે એ મયંક પટેલ છે, એ प्रांत अधिकारी मोडासा तरीके निमणूक छे। अने पहला जीपीएससी परीक्षा में 2017 में नायब मामलेदार तरीके सिलेक्ट थया हता, पछी 2018 में एमनो सिलेक्शन डेप्यूटी कलेक्टर तरीके थयुं हतुं। अने एमनो संपर्क फरियादी जे बेन छे एमनी जोड़े थयो हतो, अने एक समय में एमना जोड़े बोलवाना अने मित्रताना संबंध हता। त्यारबाद एमने जे आ बेन ने वधु प्रेशराइज करवा अने संबंध राखवा माटे ज्यारे एमने प्रेशर करता, त्यारे बेने बेन द्वारा ना पाड़ता आ बधी हैरानगति चालू थई हती। तो आपे जोयुं के जे रीते अधिकारी जे छे तेने धरपकड़ करी लेवामां आवी छे प्रांत अधिकारीनी, केम के तेने बीभत्स फोटो अने मेसेज मोकली रह्या हता। अगर बात करवामां आवे राजकोटथी महत्वना समाचार, राजकोटनी अंदर मेयर द्वारा जाहेरात करवामां आवी छे। राजकोटनी अंदर महत्वनो आदेश मेयर द्वारा करवामां आव्यो छे के जे रीते राजकोटमां नॉनवेज अने ईंडानी जे लारीओ होय छे तेने दूर करवाना आदेश करी देवामां आव्या छे। जाहेर रस्ता परथी तेने दूर कराई छे। शहेरना विविध विस्तारों पर रेकड़ियो जेने हटावी देवामां आवी छे। डेप्यूटी कमिश्नर एके सिंह द्वारा आ कार्यवाही करवामां आवी छे। तमामने अलग जगह उभा रहीने ज आ प्रकारनो धंधो करवा माटेनी सूचना आपी देवामां आवी छे। रोड जे जाहेर रस्तो छे तेनी पर आ प्रकारे नॉनवेज अने ईंडानी लारीओ नहीं राखी शकाय। राजकोटमां आ महत्वनो निर्णय लेवामां आव्यो छे मेयर द्वारा अने पोलीस द्वारा। तुरंत ज कार्यवाही शुरू कराता रेकड़ियोने हटावामां आवी रही छे। ईंडा अने नॉनवेजनी जे लारी उभी राखीने वेचाण करता हता ते नहीं करी शकाय, केम के माटे अलग झोन जे छे तेमां जईने ज वेचाण करवानुं रहेशे। रस्ता पर एटले के जाहेर रस्ता पर जे आ प्रकारनी लारीओ राखवामां आवती हती राजकोट पर, ते हवे नहीं राखी शकाय। वलसाडना प्रख्यात सिंगर मुकेश पटेल विवादमां आव्या छे। तेओ स्टेज कार्यक्रम दरमियान लेडी सिंगरनी छेड़ती करी हती। चालू कार्यक्रम दरमियान तेमणे आ प्रकारनी हरकत करी हती ने त्यारबाद विवाद सर्जायो। लेडी सिंगरे मुकेश पटेलने तमाचो पण झींकी दीधो हतो अने ते तमाचो मारीनो वीडियो पण वायरल थई रह्यो छे।
આગળ વાત કરીએ તો અમદાવાદના ઘાટલોડિયામાં વૃદ્ધ દંપતીની હત્યાને મામલે બે શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. ત્યારે આ મામલે અમદાવાદ પોલીસ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું, જેમાં અમદાવાદ પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ અને ડીસીપી ચૈતન્ય માંડલિકે પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપી હતી. તેમના જણાવ્યા અનુસાર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને સેક્ટર 1ની પોલીસે સાથે મળીને આરોપીઓને ઝડપી લીધા હતા. ઝારખંડના ખૂંટી ગામના આ આરોપીઓ રહેવાસી છે અને આરોપીઓએ હત્યા કર્યાની કબૂલાત પણ કરી લીધી છે. આરોપીઓ મોટી લૂંટના ઈરાદે ઘરમાં ઘૂસ્યા હતા, પરંતુ માત્ર 500 રૂપિયા જ મળ્યા હતા. મુકુદ નામના શખ્સે આ સમગ્ર પ્લાન ઘડ્યો હતો અને તેનો સાથ ઇમન નામના વ્યક્તિએ આપ્યો હતો. આમાં સેક્ટર 1 અને ક્રાઇમ બ્રાન્ચ બંનેની ટીમ્સ જોઈન્ટલી કામ કરતી હતી. આવા ડીસીપી ઝોન 1ની પોતાની ટીમ, પોલીસ સ્ટેશનમાંથી 3 ટીમો, ક્રાઇમ બ્રાન્ચની 12 ટીમ અને ટેકનિકલ 2 ટીમો અમે લગાડી હતી. આટલી બધી ટીમો સાથે લાગેલી હતી. ઇવન દિવાળીના તહેવાર દરમિયાન પણ આ ટીમો સતત કામમાં લાગેલી હતી અને દિવાળીના તહેવાર પછી જ્યારે ડિટેક્શન થઈ ગયું ત્યારે આ લોકો દિવાળી મનાવી એમની રીતે. ડિલિવરી બોય, કન્સ્ટ્રક્શન સાઇટ ઘણી બધી ચાલતી હતી ત્યારે ઘણા બધા મજૂરો હતા. એ મજૂરો તેમજ એના પાછળ પણ એક રબારીવાસ આવેલ છે, એના અંદર પણ ઘણા બધા ઘરઘાટી રહે છે, એને પણ ચકાસવામાં આવ્યું. ત્યારે અમારા એક હેડ કોન્સ્ટેબલ કિરીટસિંહ એમને ખબર પડી કે ફેલેસિયાસ 2 જે સોસાયટી છે, નવી કન્સ્ટ્રક્શન સાઇટ છે, એમાં 2 શકમંદ ઇસમો હાજર છે અને એમને મર્ડર કર્યો હોય એવી બાતમી અમને મળી. ત્યારે એમને પૂછપરછ કરતા અલગ અલગ તરહ એમને પૂછપરછ કરતા એમને કબૂલી લીધું છે કે એમને મર્ડર કર્યો. સુરતની વાત કરવામાં આવે, સુરતમાં હવે ગુનાખોરીનો ગ્રાફ દિવસે ને દિવસે વધી રહ્યો છે. હત્યા અને બળાત્કારની ઘટનાઓ સતત સામે આવી રહી છે. વરાછા વિસ્તારમાં 12 વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની. બાળકીને ચોકલેટ આપવાની લાલચ આપવામાં આવી અને પાડોશીએ નજીક બોલાવી અને તેની સાથે શારીરિક છેડછાડ કર્યા બાદ દુષ્કર્મ આચર્યું હતું. પરિવારે ફરિયાદ આપતા વરાછા પોલીસે ગણતરીની મિનિટોમાં જ આરોપીની ધરપકડ કરી લીધી હતી અને તેની પૂછપરછ કરતા તેને દુષ્કર્મ આચર્યાની કબૂલાત કરી. રાત્રિના સમયે સગીરા કે જે આશરે 12 વર્ષની છે, રાત્રિના સમયે ત્યાં બરોડા પ્રેસ્ટેજ વિસ્તારના ટોયલેટ શૌચાલયની બાજુમાં ઉભેલી હતી. એ દરમિયાન એક ઇસમે એને ચોકલેટ બતાવેલી અને લાલચ આપીને બોલાવી એની નજીક બોલાવેલી. તો આ સગીરા એ ઇસમ પાસે જતા એને એને હાથ પકડીને ખેંચી લીધેલો અને એના સાથે દુષ્કૃત્ય કર્યાની ફરિયાદ સગીરાની માતાએ વરાછા પોલીસ સ્ટેશનમાં આપતા વરાછા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી 376 અને પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ આરોપીના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરી વરાછા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી. આ જે આરોપી છે સંતોષ ચૌહાણ એને અટકાયત કરી અને એનો કોરોના ટેસ્ટ કરાવીને આગળની તપાસ હાથ ધરવામાં. અમરેલીના બાબરીધારના યુવકને છરીના ઘા ઝીકી કરપીણ હત્યા કરી દેવામાં આવી. રોડ પાસે મળી આવેલા ચકચાર મચી ગઈ છે. રોડ પાસેથી તેની લાશ મળી આવી હતી અને ત્યારબાદ ચકચાર મચી. મૃતક સંજય પરમાર બાઇક લઈને રોડ પરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન બાબરીયાધાર ગામના 2 શખ્સો તેની હત્યા કરી હતી અને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ મામલે મૃતકના પિતાએ અજાણ્યા શખ્સો સામે ફરિયાદ પણ નોંધાવી લીધી છે અને પોલીસે હાલ તપાસ હાથ ધરી છે. સંજય જે મોટરસાયકલ લઈ અને વાવેરા ગામેથી પસાર થતો હતો ત્યારે તેના ઉપર બાબરીયાધાર ગામના જ વિક્રમભાઈ ભભલુભાઈ અને કનુભાઈ ભગુભાઈ વાઘોશી આ બંને જણાએ હથિયારોથી જીવલેણ હુમલો કરેલો અને એના છાતી, પેટ તથા ગળાના ભાગે છરીના ઘા મારી તેની કરપીણ હત્યા કરેલી. ગાંધીનગર જિલ્લા પંચાયતની બિલ્ડિંગમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી અને રેકોર્ડ્સ બળીને ખાક થયા હતા. આ સાથે ઘટનામાં 12 કોમ્પ્યુટર સહિતની વસ્તી ગણતરી, યોજનાની વિગતો અને સહાયની વિગતોના દસ્તાવેજ આગમાં ભળથું થયા. મહત્વનું છે કે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. તો ત્યાંના મેક્સિમમ જે ડોક્યુમેન્ટ્સ હોય આના લોસની શક્યતા છે.
જૂનાગઢમાં મોટી હવેલીમાં કિશોર બાબાના નિધન બાદ વિવાદ સર્જાયો છે. કિશોર બાબાના નિધન બાદ મોટી હવેલીની જગ્યા વેચવાની પેરવી થઈ રહી છે, જે અંગે કિશોર બાબાના અનુયાયીઓને જાણ થતા અનુયાયીઓએ વકીલ મારફતે આ મામલે મોટી હવેલીના વ્યવસ્થાપક અને મહાનગરપાલિકાના સત્તાધીશોને નોટિસ પાઠવી છે અને જવાબ રજૂ કરવા માટે 10 દિવસનો સમય આપવામાં આવ્યો છે. પ્રકારના જમીન અંગેના વ્યવહાર હોય અથવા તો મિલકત અંગેના વ્યવહાર હોય, હું માનું છું કે કોર્પોરેશનના પરિવારમાં જે કંઈ બાબતો આવતી હશે એ બધી જ અમે લીગલ પ્રોસિજર જે હશે એની મર્યાદામાં અને એને ફોલો કર્યા વગર અમે અમારે કંઈ ધોરણ છે એ મુજબ કોઈ પણ લીગલ પ્રક્રિયાને ફોલો કર્યા વગર અથવા તો લીગલ પ્રક્રિયા મુજબ જે થતું હશે જે કામગીરી એ જ કરવામાં આવશે. બોટાદ પીએસઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. મળતી માહિતી અનુસાર પીએસઓ ભૂપત વાલાણી સામે સામાન્ય બોલાચાલી થઈ હતી, ત્યારે બોલાચાલી બાદ યોગેશ મિયાણીને માર માર્યો હોવાનો આક્ષેપ કરાયો છે. મહત્વનું છે કે યોગેશ મિયાણીના પત્ની બોટાદ તાલુકા પંચાયતના મહિલા કારોબારીના ચેરમેન છે, તો અંગત દ્વેષને કારણે બનાવ બન્યો હોવાનું કારણ પણ સામે આવ્યું છે. સુરેન્દ્રનગર શહેરના બી ડિવિઝન પોલીસ જમાદાર પર રાત્રિ દરમિયાન ટોળાએ હુમલો કર્યો હતો. પેટ્રોલિંગ દરમિયાન 15-20 લોકોના ટોળાએ જમાદાર પર હુમલો કર્યો. ઇજાગ્રસ્ત જમાદારને સારવાર અર્થે શહેરની સીયુ શાહ મેડિકલ હોસ્પિટલમાં ખસેડાયા. જોકે ઘટનાની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. અમદાવાદમાં આવેલા વટવા જીઆઈડીસી વિસ્તારમાં રૂપિયાની લાલચે ભાભીએ સગીર નણંદને ગોરખ ધંધામાં ધકેલી હોવાની ઘટના બની છે. પોલીસે સગીરાની ભાભી સહિત 3ની ધરપકડ કરી લીધી છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો ભાઈ ભાભીના ઘરે સગીર નણંદ રહેતી હતી અને ત્યારબાદ ભાભી દ્વારા આ કૃત્ય કરાયું હતું અને 2 વ્યક્તિઓ પાસેથી પૈસા લઈને તેને દેહ વેપારમાં ધકેલી હતી. જોકે પોલીસે ભાભી સહિત 2ની ધરપકડ કરી લીધી છે. એક આરોપી હજુ પણ ફરાર છે. શારીરિક સંબંધ માટે અમુક રકમ નક્કી કરી અને તેમને ત્યાં મોકલેલ અને સગીરાને તેમની સાથે શારીરિક સંબંધ બાંધવા માટે મજબૂર કરેલ. ત્યારબાદ બીજા દિવસે સગીરાને ભાભીના કહેવાથી આ ગીતાબેન તેમને આશીષ નામના એક વ્યક્તિ પાસે લઈ ગયેલ. ત્યાં પણ સગીરાને તેમની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધવા માટે મજબૂર કરેલ અને ફરીથી પોતાના ઘરે લાવેલ. હાલ 4 આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે, જેમાં સગીરાના ભાભી, સગીરાના ભાભીના બેનપણી જેનું નામ છે ગીતાબેન અને 2 અન્ય આરોપી કે જેમણે સગીરા સાથે શરીર સંબંધ બાંધેલો છે. મોરબીમાં છરીની અણીએ લૂંટ કરાઈ હોવાની ઘટના સામે આવી. મોરબી માણિયા હાઈવે પર 6,15,000ની લૂંટ કરાઈ. નખત્રાણાથી ગોંડલ જતા કાર ચાલકને લૂંટવામાં આવ્યો. આ સમગ્ર ઘટનાની જાણ થતાં જ મોરબી તાલુકા પોલીસે તપાસ હાથ ધરી છે. સૂત્રો પાસેથી ઘટનામાં શંકાસ્પદ હોવાની માહિતી મળી રહી છે. દાહોદના લીમખેડાના નાની બાડી બાગમાં વ્યાજખોરોનો આતંક સામે આવ્યો છે. ઊંચા વ્યાજે પૈસા ધીરી પઠાણી ઉઘરાણી કરવામાં આવી રહી છે અને ધમકી આપતો વિડીયો વાયરલ થયો છે. નાણાં લેનારના પિતાની ફરિયાદને પગલે વ્યાજખોરો સહિત અન્ય 4 શખ્સો સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી, તો મંતવ્ય ન્યૂઝ આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. અને જયરાજ નાઓ ઊંચા દરે વ્યાજ લઈ અને નાણાં ધીરદારનો ધંધો કરી અને આજુબાજુના ગામડાના લોકોને તેમજ અમોને છેતરપિંડી કરે છે, તેમજ ઊંચા વ્યાજે વગર લાયસન્સ છે નાણાં ધીરવાનું કામ કરે છે અને માર માર્યાની જાનથી મારી નાખવાની ધમકી આપ્યા બાબતની અત્રેના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થતાં વ્યાજખોરોને અમોએ તાત્કાલિક
धरपकड़ करी જેલના ભાવનગરના જેસર તાબાના બેડા ગામેથી જીવિત હાલતમાં નવજાત શિશુ મળી આવ્યું છે. ખેતરમાંથી નવજાત શિશુ મળ્યું હોવાની માહિતી મળતા જ પોલીસ ઘટનાસ્થળે પહોંચી અને નવજાત શિશુને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યું. આ નવજાત શિશુને કોણ મૂકી ગયું તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે. રાજ્યના શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીનો તલવારબાજી કરતો વિડીયો સામે આવ્યો છે. ભાવનગરના નાના સુરકા ગામની જીતુ વાઘાણી મુલાકાતે હતા, જે ગામની શોભાયાત્રા દરમિયાન જીતુ વાઘાણીએ તલવારબાજી કરી હતી. ત્યારે જીતુ વાઘાણીનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સમાચાર પર નજર કરીએ. રાજ્યમાં લોક રક્ષક દળમાં ભરતી પ્રક્રિયા માટે અરજી કરવાનો આજે અંતિમ દિવસ છે. ત્યારે અત્યાર સુધીમાં 11.75 લાખ જેટલી અરજી કરાઈ છે, જેમાં 9.10 લાખ ઉમેદવારોએ અરજી કન્ફર્મ કરી છે. ડિસેમ્બર મહિનામાં ઉમેદવારોની શારીરિક કસોટી લેવાશે. એલઆરડીની ભરતી માટે ઉમેદવારો 10 નવેમ્બરથી 12 નવેમ્બર સુધી ફી ભરી શકશે, તો 20 નવેમ્બર સુધીમાં ઉમેદવારોને કોલ લેટર ઇસ્યુ કરી દેવામાં આવશે. આજે અરજી સ્વીકારવાનો છેલ્લો દિવસ છે અને આજે રાત્રે 11:59 સુધી લોકરક્ષકની અરજીઓ સ્વીકારવામાં આવશે. અત્યાર સુધી કુલ 11.75 લાખ લોકોએ અરજી કરી છે, એમાંથી 9.10 લાખ લોકોએ અરજી કન્ફર્મ કરી છે. આવતીકાલથી હવે વધુ 3 દિવસ એટલે કે 12 તારીખ સુધીમાં ફી સ્વીકારવાની છેલ્લી તારીખ છે. એ પછી અમે એનો ડેટા પ્રોસેસ કરીને અમને એવું લાગે છે કે 20 નવેમ્બરની આજુબાજુ અમે કોલ લેટર ઇસ્યુ કરી શકીશું. લગભગ 1-10 ડિસેમ્બરની અંદર આ ભરતીની જે રનિંગ છે એટલે કે શારીરિક કસોટી છે એ શરૂ કરી શકીશું અને લગભગ એ 2 મહિના સુધી એ શારીરિક કસોટી ચાલશે. એટલે જો 10 ડિસેમ્બરની આજુબાજુનો જો સમય આપણે ગણીએ તો 10 ફેબ્રુઆરીની આજુબાજુ શારીરિક કસોટી પૂર્ણ થવાની શક્યતાઓ છે. રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી છે. યુનિવર્સિટીમાં 10 વર્ષ પૂર્વે થયેલા કથિત આર્થિક ગોટાળાનું ભૂત ફરી ધૂણ્યું છે. આ કથિત કૌભાંડ મુદ્દે કુલપતિએ ડેપ્યુટી રજિસ્ટ્રાર જી કે જોશીને શો કોઝ નોટિસ પટકારી છે અને 1 સપ્તાહમાં ખુલાસો કરવાનો આદેશ પણ આપી દીધો છે. અરે આજે લાભ પાંચમના તહેવાર પર શુભ મુહૂર્તે રાજ્ય સરકારે ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ કર્યો. રાજ્યના 140 કેન્દ્રો પરથી મગફળી ખરીદી કરવાનું શરૂ કરાયું. ખેડૂતો પાસેથી 10 લાખ ટન મગફળીની ખરીદી કરવાનું સરકારે નક્કી કર્યું છે. ત્યારે રાજકોટ, જામનગર અને જામજોધપુર માર્કેટયાર્ડ પર મગફળી આપવા માટે ખેડૂતોની ભીડ પણ ઉમટી હતી. સમગ્ર રાજ્યમાં આજથી ટેકાના ભાવે ખેડૂતો પાસેથી મગફળીની ખરીદી શરૂ કરાઈ. પોરબંદર રાણાવાવ તાલુકાના ખેડૂતો માટે પોરબંદર માર્કેટયાર્ડમાં કેન્દ્ર પણ શરૂ કરાયું. અહીં પ્રથમ દિવસે 8,500 જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ માર્કેટયાર્ડ દ્વારા પ્રથમ દિવસે રાણાવાવ તાલુકાના 30 ખેડૂતોને ખરીદી માટે બોલાવવામાં આવ્યા હતા. અમરેલી જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં દિવાળીની રજાઓ પૂર્ણ થતા જ ખેડૂતો માર્કેટયાર્ડમાં પહોંચ્યા. ખેડૂતો જણસુને લઈને વેચવા માટે પહોંચ્યા હતા, પરંતુ અમરેલી માર્કેટયાર્ડ દ્વારા લાભ પાંચમના દિવસે ખરીદીની શરૂઆત કરવામાં આવી. અમરેલી, બગસરા, સાવરકુંડલા, ધારી, રાજુલા સહિતના ખેડૂતો જણસ વેચવા પહોંચ્યા હતા. પ્રથમ દિવસે જ બાબરામાં કપાસની 15,000 જ્યારે મગફળીની 5,000 મણની આવક થઈ હતી. આજે લાભ પાંચમના શુભ દિવસથી કપાસ તથા અનાજ કઠોળની એલર્જીનું કામકાજ રાબેતા મુજબ શરૂ કરવામાં આવે છે અને કપાસમાં આજે
1075 થી 1775 ભાવ ખેડૂતને મળી રહ્યો છે. ખેડૂતને ખુશખુશાલ છે અને કપાસમાં પણ સારી આવક છે. કપાસમાં અંદાજિત 2500 થી 2700 મણની આવક છે અને અનાજ કઠોળમાં પણ સારી આવક છે અને અનાજ કઠોળમાં પણ સારા ભાવ મળવાથી ખેડૂતો ખુશખુશાલ છે. બનાસકાંઠામાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી હતી. વ્યવસ્થા ન કરાતા ખેડૂતો રોષે ભરાયા. સરકારે આજથી રાજ્યભરમાં મગફળી ખરીદીની શરૂઆત કરી તો બીજી તરફ બનાસકાંઠામાં મગફળીની ખરીદી માટે કોઈ જ વ્યવસ્થા નહોતી કરાઈ. ખરીદી કેન્દ્રો પર હજુ સુધી સીસીટીવી કેમેરા પણ નથી લગાવાયા. ખરીદી કેન્દ્રો પર કર્મચારીઓ તો આવ્યા છે પરંતુ બારદાન સહિતની કોઈ વ્યવસ્થા પણ નથી કરવામાં આવી. છોટાઉદેપુરના નસવાડી માર્કેટયાર્ડમાં પણ ખેડૂતોએ કપાસની હરાજી બંધ કરાવી હોબાળો મચાવ્યો હતો. માર્કેટયાર્ડમાં કપાસના યોગ્ય ભાવ ન મળતા હોવાનો આક્ષેપ કરાયો અને તે સાથે ખેડૂતોએ સ્તુત્યુચ્ચાર કર્યા. મહત્વનું છે કે સવારે 150થી વધુ વાહનો કપાસ ભરીને પહોંચ્યા હતા પરંતુ સારા ભાવ ન મળતા હરાજી સમયે ખેડૂતોએ હોબાળો કર્યો. આ દરમિયાન એપીએમસીની ઓફિસમાંથી દારૂની ખાલી બોટલ પણ મળી આવી. ત્યારે આ દારૂની બોટલ ક્યાંથી આવી તે અંગે ખેડૂતોએ સવાલ ઉભા કર્યા. નસવાડી તાલુકામાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં હાલ વેપારીઓનો જે કપાસ લેવામાં આવી રહ્યો છે, વાત કરવામાં આવે તો ખેડૂત જે કપાસ પોતાનો જે ખેતીવાડી ઉત્પન્ન બજારમાં વેચે છે તેમને પૂરતો ભાવ ના મળવાથી હાલ ખેડૂતો એ વિરોધ કર્યો છે. જે હરાજીને લઈને ખેડૂતો જે પૂરતો જે વેપારીઓને ભાવ જે આપવામાં આવે છે તેનાથી પણ ઓછો ભાવ આપતા હાલ જે નસવાડી તાલુકાના વિસ્તારોના જે ખેડૂતો આવેલા છે તેમને પૂરો ભાવ ન મળવાથી હાલ ખેડૂતોએ જે હરાજી જે અટકાવી છે તેને લઈને હાલ ખેડૂતોમાં પણ ભારે ચર્ચાઓ થઈ રહી છે. રિયાદ કુરસી, મંતવ્ય ન્યૂઝ, છોટાઉદેપુર. સાબરકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે મગફળીનું ઉત્પાદન વધતા હિંમતનગર માર્કેટિંગ યાર્ડમાં મગફળીની મબલક આવક નોંધાઈ છે. લાભ પાછળને લઈને ખેડૂતો પોતાની મગફળી લઈ માર્કેટયાર્ડ પહોંચ્યા હતા. ટેકાના ભાવ કરતા માર્કેટમાં ખેડૂતોને વધુ ભાવ મળતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી. ખેડૂતોને સારો ભાવ મળતા હિંમતનગર ઉપરાંત અન્ય જિલ્લાના ખેડૂતો પણ મગફળી વેચવા માટે આવી રહ્યા છે. મગફળીનો ટેકાનો ભાવ 1110 રૂપિયા પ્રતિ 20 કિલોનો નક્કી કરાયો છે પરંતુ હિંમતનગર માર્કેટયાર્ડમાં ટેકાના ભાવ કરતા પણ ઊંચો ભાવ મળી રહ્યો છે. અમદાવાદમાં લાભ પાછમથી વેપારીઓએ ધંધા રોજગાર શરૂ કરી દીધા છે. સ્વામિનારાયણ દર્શન કરી વેપારીઓએ ધંધા શરૂ કરી પ્રારંભ કર્યા. મહંત આનંદ પ્રિયદાસજીના આશીર્વાદ પણ મેળવ્યા હતા. આપણે સૌ કોઈએ આધ્યાત્મિક દ્રષ્ટિએ આપણે સૌ કોઈ આગળ વધીએ એ માટે લાભ પંચમીના દિવસે જેને જ્ઞાન પંચમી પણ કહેવામાં આવશે એ દિવસે આપણે સારા 5-1 નિયમો લેવા જોઈએ જેથી કરીને આપણે ભગવાનના શાશ્વત સુખને પામી શકીએ. આજે આપણે સ્વચ્છતા જાળવીશું, કોઈની લાંચ રૂશ્વત નહીં લઈએ, સાચું બોલીશું, સદગ્રંથોનું પઠન કરીશું, માતા પિતાની સેવા કરીશું, આદિ આવા 5 નિયમો જો આપણે લઈશું તો આપણે સુખ શાંતિને પામી શકીશું અને દેહને મૂક્યા પછી ભગવાનના ધામને પણ પામી શકીશું. માટે આપણે સૌ કોઈએ લાભ પંચમીના દિવસે આવા 5 નિયમો લઈ અને આપણા જીવનનો નવા વર્ષમાં પ્રારંભ કરવો જોઈએ તો આપણે અવશ્ય સુખ શાંતિને પામી શકીશું. બોટાદ જિલ્લામાં આવેલા સાળંગપુર કૃષ્ણભંજન હનુમાન મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. મંગળવાર તેમજ લાભ પાછળને લઈને મોટી સંખ્યામાં ભક્તોનું મહેરામણ ઉમટ્યું હતું. જેતપુરમાં સ્વામિનારાયણ મંદિર ગાદી સંસ્થાપનના 220 વર્ષ પૂરા થતા ઉજવણી કરવામાં આવી રહી છે. ઉજવણી નિમિત્તે ત્રિવિધિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં કથા, ડાયરા તેમજ મોટા પાયે સામૂહિક હવનનું આયોજન કરાશે. આ હવનમાં 350 યુગલ બેસવાના છે. મહિલાઓ માટે મહિલા સ્વામિનારાયણ મંદિરની પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. 13 નવેમ્બરે અહીં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે. હાલ બુલેટિનમાં બસ આટલું જ. વધુ માહિતી અને સમાચાર માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ અને લોગ ઇન કરો www.mantavyanews.com પર. નમસ્કાર.